મિત્રો આજે આપણે કરશું અનબોક્સિંગ રિચાર્જેબલ એલઈડી ટોર્ચ લાઇટ સોલારથી પણ ચાર્જ કરી શકશો મિત્રો, અને નોર્મલી આપણે લાઇટથી પણ યુઝ કરી શકશો, અને તમે મોબાઈલ ચાર્જ કરી શકશો મિત્રો યુએસબી કેબલ દ્વારા. મિત્રો કરીએ આનું અનબોક્સિંગ અને તમને દેખાડી દઉં કે કેવી ટોર્ચ લાઇટ છે. એલઈડી સોલાર ઉપર ચાલશે મિત્રો, સોલારથી તમે રિચાર્જ કરી શકશો. તો બસ મિત્રો તમને અનબોક્સિંગ કરીને દેખાડી દઈએ છીએ કે કેવી છે. 220 રૂપિયાની મિત્રો ખાલી મળે છે. મિત્રો હું તમને જણાવી દઉં છું, આનું અનબોક્સિંગ આપણે કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, દેખાવમાં કંઈક લુક એનો આવો હશે. એલઈડી જોઈ શકો છો મિત્રો, આ સોલાર રિચાર્જ કરી શકે છે મિત્રો. આ જે સોકેટ આપેલી છે તેના દ્વારા સોલાર પ્લેટ આપેલી છે મિત્રો. તમે કોઈ પણ પ્રકાશમાં રાખશો એટલે સોલારથી મિત્રો પણ ચાર્જ થઈ જશે, અને લાઇટ આપણે આપશે લાઇટ હોઈ જાય ત્યારે. અને ફાનસની રીતે પણ આવી રીતે પણ તમે ખોલી શકો છો. આમાં 2 એલઈડી આપેલી છે મિત્રો. એક તો તમે જોઈ શકો છો કે નોર્મલી આવી રીતે આગળ આપેલી છે, અને આવી રીતે ફાનસની રીતે જે પહેલાના જમાનામાં આપણે લઈને ન કરતા તેવી રીતે મિત્રો આમાં 2 છે સ્ટેન્ડ. અને તમે જોઈ શકો છો મિત્રો ચાર્જર આવે છે, ઘરે જે પાવર આવે છે 220 વોલ્ટ તેનાથી પણ ચાર્જર કરી શકો છો, અને મોબાઈલ ચાર્જિંગ પણ કરી શકો છો. તો મિત્રો હવે કંઈ પણ બોલ્યા વગર કરીએ આનું અનબોક્સિંગ. સાથે છે મિત્રો ચાર્જર. હવે મિત્રો હું તમને દેખાડી દઉં છું કે કેવું છે આ. તમે જોઈ શકો છો મિત્રો આનું લુક. આ મિત્રો તમારે કોઈ પણ પ્રકાશમાં તડકામાં રાખી દેવાની છે, અને ચાર્જ થતી રહેશે મિત્રો. તમારે રાત્રે યુઝ કરતા હોય તમે નાઇટ લેમ્પ તરીકે પણ યુઝ કરી શકો છો, અને દિવસે તમે ખાલી આવી રીતે તમારે રાખી દેવાનું છે તડકામાં, એટલે ચાર્જ થઈ જશે મિત્રો. હવે હું તમને દેખાડી દઉં છું કે અહીંથી તમે આ નોર્મલ જે આમાં ચાર્જર આપેલું છે તેના દ્વારા પણ ચાર્જ કરી શકો છો, અને પ્રકાશ દ્વારા પણ સોલારથી ચાર્જ કરી શકો છો મિત્રો. આ તમારે નોર્મલ પ્લગમાં ભરાવી દેવાનું છે. અહીંયા એક એલઈડી આપેલી છે જેના દ્વારા તમને ખબર પડશે કે ચાર્જ થઈ રહ્યું છે. તમે પ્રકાશમાં મૂકશો તો પણ આ બ્રાઇટનેસ ચાલુ રહેશે મિત્રો. હવે હું તમને ચાલુ કરીને દેખાડી દઉં છું મિત્રો. અહીંયા નોર્મલ આની સ્વિચ આપેલી છે, તો તમે જોઈ શકો છો મિત્રો કે કેટલું અંજવાળું આવી રહ્યું છે. તો તમે મિત્રો જોઈ શકો છો કે આ કેટલે દૂર સુધી પ્રકાશ ફેંકી શકે છે. તો મિત્રો હવે તમને આનું બીજું જે એલઈડી છે એ પણ તમને દેખાડી દઉં છું મિત્રો. અહીંથી તમે નોર્મલી આ જે યુઝ કરતા હોય ત્યારે તમે આવી રીતે એને પકડી શકો છો મિત્રો. સારી રીતે પ્રકાશ ફેંકી શકે છે મિત્રો. તમે જોઈ શકો છો આવી રીતે તમે એને યુઝ કરી શકો છો. હવે મિત્રો આને નોર્મલી બંધ કરી દઈએ, અને હવે તમને આ જે બે આને આવી રીતે બંધ કરી દેવાનું છે, અને આ જે 2 આપેલા છે સ્ટેન્ડ એને ખોલી નાખવાનું છે. આને ખોલ્યા બાદ હવે મિત્રો તમે જોઈ શકશો કે ફાનસ જેવા આકારનું આ બની જશે. અહીંથી તમારે નોર્મલી આને પ્રેસ કરીને ખોલવાનું છે. હવે તમે મિત્રો જોઈ શકો છો કે કેટલું બધું અંજવાળું આવી રહ્યું છે. હવે અહીંથી નોર્મલી તમે મિત્રો આવી રીતે આને યુઝ કરી શકો છો પકડીને. નોર્મલી મિત્રો તમે જોઈ શકો છો કે આને કેવી રીતે યુઝ કરવાનો છે મિત્રો. સારી એવી બ્રાઇટનેસ આપે છે મિત્રો. આ રિચાર્જેબલ એલઈડી ટોર્ચ લાઇટ ખરીદવા માટે તમારે કોઈ પણ શોપિંગ સાઇટમાં જવાનું છે, અને ત્યાં જઈને તમારે લખવાનું છે. અત્યારે હું તમને એમેઝોનમાં જઈને બતાવું છું મિત્રો કે એલઈડી સોલાર. તો આમાં મિત્રો તમે જોઈ શકો છો કે 244 રૂપિયા 240 રૂપિયા એવો ભાવ છે. હવે હું તમને ફ્લિપકાર્ટમાં જઈને બતાવું છું. તો અહીંયા મિત્રો 280 એવો ભાવ લખેલો છે. 280 260 275. હું તમને પ્રિફર કરું છું મિત્રો તમે શોપક્લૂઝમાંથી મંગાવી લ્યો.
તેમાં તમે પ્રાઇસ જોઈ શકો છો 209 રૂપિયા છે મિત્રો. આમાંથી તમે મંગાવી શકો છો. આમાં ભાવ છે 209 રૂપિયા. તો આમાંથી જ તમે મંગાવો, હું એવો તમને આગ્રહ કરું છું મિત્રો કે તમારે સસ્તું પડશે. તો બસ મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ હતું. તમે મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મિત્રો મારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. હું આવીને આવી રીતે તમારા માટે ટેક ટિપ્સ લાવતો રહીશ ગુજરાતી ભાષામાં. તો ત્યાં સુધી મિત્રો જય માતાજી, વંદે માતરમ.